बैठक आम तो भाजपनो गढ़ गणाती हती। 1995 थी 2012 सुधी सतत भाजप त्यां जीतु आव्यू, परंतु 2017 नी चूंटणी मां भाजप ने हारनो सामनो करवो पड्यो हतो। भाजप माटे गढ़ गणाती आ बैठक भाजपे 2017 मां गुमाव्या पछी आ बैठक पर विजेता कांग्रेसना उम्मीदवार ब्रिजेश मेरजा ने भाजपे पोतानामां समावी लीधा अने मोरबीनी टिकिट पण आपी। एक समय मोरबी ने भाजपनो गढ़ बनावामां कांतिलाल अमृतियानो फाड़ो मोटो छे। एज बैठक पर भाजपे कांग्रेसमांथी भाजपमां आवेला ब्रिजेश मेरजा ने टिकिट आपी छे, तो कांग्रेसे जयंतीलाल पटेल ने मैदानमां उतार्या छे। गुजरात विधानसभानी पेटा चूंटणी ने सौथी हाई वोल्टेज गणाती मोरबीनी बैठक पर पहुंची वीटीवी न्यूजनी टीम। आवो जोईए कोरोना काळमां योजाती आ चूंटणीमां शुं छे मोरबीनी जनतानो मूड। નવરાત્રીના ઢોલ ભલે સૂના હોય, પરંતુ વિધાનસભાની પેટા ચૂંટણીના ઢોલ બરોબરના ઢબૂકી રહ્યા છે। કોરોના કાળ વચ્ચે પણ રાજકીય પક્ષો પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે, ત્યારે 8 વિધાનસભાની પેટા ચૂંટણીમાં સૌથી વધુ હાઈ વોલ્ટેજ મોરબી સીટ માનવામાં આવી રહી છે। દિવાલ, ઘડિયાળ અને સિરામિક ઉદ્યોગ માટે દુનિયામાં જેનો ડંકો વાગે છે, તે મોરબીની બેઠકની રાજકીય તસવીર જાણવા માટે વીટીવી મોરબી પહોંચ્યું। સમય મોરબી વિધાનસભાની આગામી પેટા ચૂંટણીમાં કેનો સારો સમય આવશે તે આગામી સમયમાં ખબર પડશે, પરંતુ વીટીવી ન્યૂઝની ટીમ મોરબી આવી પહોંચી છે અને આપણે જોઈશું મોરબી વિધાનસભા બેઠકની રાજકીય તાસીર। આમ તો મોરબી બેઠક ભાજપનો ગઢ રહી છે। પાટીદાર આંદોલન બાદ 2017માં કોંગ્રેસે બ્રિજેશ મેરજાને મેદાને ઉતાર્યા અને કોંગ્રેસ આ બેઠક જીતવામાં સફળ રહી। તો ફક્ત 2 વર્ષમાં બ્રિજેશ મેરજાએ રાજીનામું આપ્યું અને ફરી ચૂંટણી આવી, ત્યારે અચાનક આવી પડેલી ચૂંટણીમાં બંને પક્ષે ઉમેદવારો જાહેર કરી દીધા છે। અમારા સંવાદદાતા દીક્ષિત ઠકરાર મોરબી પહોંચ્યા। મોરબી શહેર કો મિલેગા એક ઓર તોહફા જલ્દી હી। વીટીવી ન્યૂઝની ટીમ મોરબીમાં જ્યારે રિપોર્ટિંગ કરી રહી હતી ત્યારે આ હોર્ડિંગ્સ છે તે જોવા મળ્યું। આ હોર્ડિંગ્સ આમ તો કોઈ જાહેરાતનું હશે, પરંતુ રાજકીય ગતિવિધિ જોતા પણ આ શબ્દો ખૂબ મહત્વના છે, કારણ કે 2017ની ચૂંટણી જીત્યા બાદ બ્રિજેશ મેરજા છે તે 2 વર્ષ પણ મોરબી જનતા માટે ન રહ્યા, ત્યારે હવે મોરબીની જનતા છે તે કેવા નેતાને ચૂને છે, કોંગ્રેસનું પલટું ભરે રહે છે કે ફરીથી આ બેઠક પર ભાજપનો દબદબો રહે છે તે જોવું રહેશે, પરંતુ આ શબ્દ છે તે મોરબીની જનતા માટે ખૂબ મહત્વના છે। મોરબી વિધાનસભાની ચૂંટણીમાં રંગ જામ્યો છે। ભાજપના ઉમેદવાર બ્રિજેશ મેરજા પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે। બ્રિજેશ મેરજા પ્રજાની વચ્ચે જઈ અને પ્રચાર કરી રહ્યા છે। મેરજાએ કહ્યું કે મને મંત્રી બનાવશે તો જવાબદારી નિભાવવા તૈયાર છું। તો આવેશમાં આવેલ મેરજા ભાન ભૂલ્યા અને પક્ષ પલટું મેરજાએ કોંગ્રેસના ઉમેદવારને પણ પક્ષ પલટું ગણાવ્યા। કોંગ્રેસ એવો આક્ષેપ લગાવી છે કે પક્ષ પલટું ઉમેદવાર છે, જનતા તેના પર ભરોસો નહીં મૂકે। જે આક્ષેપ લગાવનાર છે એને પૂછો કેટલા ઘર કર્યા છે, અને જે ઉમેદવાર આવ્યા છે એ પણ 5-5 ચૂંટણી લડ્યા છે અને પોતાના પક્ષને દગો આપીને બળવો કર્યો છે, અને મારા ઉપર જે આક્ષેપો કરે છે એ ચાહે જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ પક્ષને દગો તો તમે પણ આપ્યો, તો પહેલા કોંગ્રેસ પછી ભાજપ પાછું કોંગ્રેસ પછી ભાજપ, આવો આક્ષેપ તો તમારા પર પણ છે કે જે લોકશાહીમાં લોકોના કામ કરે એ પક્ષ સાથે રહેવાથી લોકોનું વધુ સારું કલ્યાણ કરી શકાય, અને ભૂતકાળમાં આવા પક્ષ પલટા એ લોકશાહીમાં લોકોના કલ્યાણ માટે કરાતા હોય છે, વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં। બ્રિજેશ મેરજાએ પક્ષ પલટો કર્યો હોય તો ધારાસભ્ય પદનો ત્યાગ કરીને કર્યો છે। જયંતિભાઈ સામે ઉમેદવાર છે, કેટલા મજબૂત માનો છો અને કેટલી ટક્કર રહેશે? લોકશાહીમાં જયારે લોકશાહીનું પર્વ ચૂંટણી છે અને ચૂંટણીમાં જે પ્રતિપક્ષ હોય ને એને અમે પ્રતિસ્પર્ધીને સહેજે અમે નબળો ગણતા હોતા નથી, અને મારા ચુનંદા કાર્યકરો ભારતીય જનતા પક્ષનો કસાયેલો કાર્યકર અહીંનું જે સંગઠન છે એ કોંગ્રેસને વિપક્ષને અપક્ષને ભરી પીશે। મંત્રી સંત્રી કે મને પ્રજાને મને મંત્રી બનવા કરતા પ્રજાના સંત્રી બનવામાં વધુ રસ છે। તો બ્રિજેશ મેરજા છે ભાજપના ઉમેદવાર છે મોરબી બેઠક પરથી, જેનું કહેવું છે કે મને મંત્રી કે પ્રજાનો સંત્રી જે બનાવે તે જવાબદારી નિભાવવા હું તૈયાર છું। ભાજપના મેરજાની સામે કોંગ્રેસે વેપારી અગ્રણી અને જૂના કોંગ્રેસી જયંતિ જયરાજ પટેલને મેદાને ઉતાર્યા। જયંતિભાઈ પણ જીતનો દાવો કરી દીધો છે। પ્રજાની વચ્ચે કયા મુદ્દાને લઈને જાશો, અને ખાસ બ્રિજેશ મેરજા આપના સાથીદાર આપની સામે છે આ વખતે?
पेटा चूंटणी जे સંજોગોમાં આવી છે એ કોંગ્રેસ પક્ષ અને પ્રજા અને કાર્યકરો સૌ સારી રીતે જાણે છે। આ પરિસ્થિતિની અંદર અમે પ્રજાને અમે એ પૂછવાના છે કે બ્રિજેશ મેરજાને 5 વર્ષનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો, 8 વર્ષે કોરોનાના મહાકાળની અંદર જે રાજીનામું આપી અને જે પ્રજા સાથે દ્રોહ કર્યો છે કે કોરોનાની મહામારીમાં જે પ્રજાને સાથ સહકારની જરૂર હતી એવા સંજોગોની અંદર પ્રજાને જે રાજીનામું આપ્યા પછી પાછા ભાજપની ટિકિટ લઈ અને ફરીથી ધારાસભ્ય બનવાનો ને જો ભરખો જાગ્યો હોય તો મોરબીના મતદારો જાગૃત મતદારો પૂછે છે કે 5 વર્ષનો મેન્ડેટ રાજીનામું આપવું ફરીથી ભાજપની ટિકિટ લઈને ફરીથી ભાજપના ધારાસભ્ય બનવા માટેનો હેતુ શું છે તમારો? એ બધા સર્વ પ્રજાના મતદારો જ પૂછવાના છે કે કેટલી લીડથી જીતશો? લીડ કોંગ્રેસ જીતે છે। या वक्त शहर माथी तमने लीड नहीं मड़ी ग्राम्य विस्तार माथी कांग्रेस ने लीड मड़ी क्या उत्तर लगे शे कि शहर पर लीड आप से जयंती भाई ने मारू कार्य क्षेत्र मोरबी शहर रही हूँ। भूतकाल में जयरे हूँ चूंटनी लड़ते त्यारे मोरबी शहर नी अंदर मने क्यारे खाद गई नथी अने अत्यारे अत्यारे मारे जे मोरबी नु 50 वर्ष नु मारू पोतानु जे नेटवर्क प्राथमिक शिक्षण थी लेने व्यापार धंधा अने चेम्बर ऑफ कॉमर्स ने सामाजिक शैक्षणिक संस्था संकड़ायेलो छु। मोरबी ना एक एक खूणा से हूँ परिचित छू एटले मने मोरबी शहर की प्रजा उपर अने मोरबी माड़ियाना मतदारों उपर संपूर्ण विश्वास है कि मने आ वक्त एक तक आपसे बे वर्ष धारासभ्य बनावी अने आपनू मोरबी सौनू मोरबी सारू मोरबी बनावानी बे वर्षनी अमे तकमा सारामां सारू वधु परिणाम आपी शकीए। मोरबी विधानसभा बैठक पर पार्टी की टक्कर की स्थिति है त्यारे केटला मतदारों छे ते जाणवुं पण खूब जरूरी छे। मोरबी बैठक पर पुरुष मतदारों की संख्या 141,583 छे, स्त्री मतदारों की संख्या 129,322 छे। मोरबी बैठक पर कुल 270,906 मतदार छे। तो आ बैठक पर ज्ञाति समीकरण पर जाणवु खूब जरूरी छे। आम तो आ विस्तार में पाटीदार अने लघुमती समाज नो दबदबो छे पर ज्ञाति प्रमाणे मतदारों की बात करिए तो मोरबी बैठक पर सौथी वधु पाटीदार मतदारों 72,670 छे, त्यारबाद बीजा नंबरे मुस्लिम मतदारों 34,650 छे, त्रीजा नंबरे सतवारा मतदारों आवे छे जेमनी संख्या 24,850 छे, त्यारबाद चौथा नंबरे ब्राह्मण मतदारों की संख्या 21,984 छे, पांचमा क्रमे आहिर बोरिया समाजना 13,690 मतदारों छे। मोरबी बैठक पर क्षत्रिय वोटर 12,851 छे, देवी पूजक समुदाय 5,809 मतदार छे, जैन समुदाय 5,480 मतदारों, दर्जी समुदाय 3,670 मतदारों, सुथार ज्ञाति 3,650 मतदार, लुहार ज्ञाति 2,684 मतदार, कुल मतदारों 11,850, लोहाणा मतदारों 12,450, साधु बाबाजी मतदारों 5,509, सिंधी मतदारों 3,953, वाल्मीकि समुदाय मतदारों 8,940, वालम समुदाय 6,374 मतदारों, भरवाड़ समाज 7,974 मतदारों तेमज अन्य 12,051 मतदारों मोरबी बैठक पर उम्मीदवार भाव नक्की करशे। कांतिलाल अमृतिया आ नाम फक्त मोरबी ज नहीं परंतु सौराष्ट्र भर की राजनीति में जाणीतू छे, त्यारे ब्रिजेश भाई ने हार जीत पण कांतिलाल अमृतिया ज नक्की करशे। त्यारे जोवानुं रहेशे के आगामी राजनीति पोतानी टकावी राखवा कांतिलाल अमृतिया केवा सोखठा गोठवे छे। 1995 થી મોરબી બેઠક પર ભાજપના દિગ્ગજ નેતા કાંતિલાલ અમૃતિયાનો દબદબો રહ્યો છે। હવે આ સીટ પર બ્રિજેશ મેરજાનો વિજય થાય તો કાંતિલાલ અમૃતિયાનું રાજકારણ ખતરામાં આવી જાય, કારણ કે જે મેરજાની સામે કાંતિલાલ 3200 મતે હાર્યા આજે તેના માટે કાંતિલાલ મત માંગશે કે કેમ એક સવાલ છે। મોરબી બેઠક પર 1995માં ભાજપના કાંતિલાલ અમૃતિયાની કોંગ્રેસના જયંતિલાલ પટેલ સામે 9,011 મતે જીત થઈ હતી। 1998 માં ભાજપના કાંતિલાલ અમૃતિયાની કોંગ્રેસના જયંતિલાલ પટેલ સામે 21,875 મતે જીત થઈ હતી। 2002માં પણ કાંતિલાલ અમૃતિયાએ જયંતિલાલ પટેલને 1,509 મતે હરાવી જીત મેળવી હતી। 2007માં પણ ભાજપના અમૃતિયાએ મેદાન માર્યું હતું અને કોંગ્રેસના જયંતિલાલ પટેલને 22,521 મતે હરાવ્યા। 2012માં કાંતિલાલ અમૃતિયાએ કોંગ્રેસના બ્રિજેશ મેરજાને 2,760 મતે હરાવ્યા। 2017માં કોંગ્રેસના બેઠક પર અપસેટ સર્જવા સફળ રહી। સતત 1995થી ભાજપની ટિકિટ પર જીતતા આવતા અમૃતિયાને હારનો સામનો કરવો પડ્યો।
कांग्रेस ना ब्रिजेश मिर्जाए अमृतिया ने 3419 मते हार आपी हती। मोरबी विधानसभा की चूंटणी में जबरदस्त माहौल जोवा मळी रह्यो छे। बन्ने पक्षों वच्चे राजकीय दंगल जाम्यो छे, त्यारे बन्ने पक्षों जीतना दावा करी रह्या छे। त्यारे भाजप नगरपालिका में थता भ्रष्टाचार ने लई प्रजा वच्चे जशे तो कांग्रेस पक्ष पलटू ने गद्दार मिर्जा ना मुद्दा ने लई प्रजा वच्चे जशे। कांग्रेस नी अंदर क्यारे हतो नहीं, आजे पण नथी। आजे जो एने एटली ताकत होय, मिर्जा भाई ने आवन जावन तो कांग्रेस में होय ने भाजप में होय, पण मिर्जा भाई ने आजे जे प्रजाए स्पष्ट मेंडेट आप्युं हतुं, त्यारे मिर्जा भाई ने अधवच्चे प्रजा नो अत्यारे साथ छोड़ी शू काम जावू पड़े? जाय ने 2022 में, 2022 में जाय, अमारी ना नथी। हवे मळो तो तो हमे आज की तारीखे डिबेट में हमे नथी आवता। तमे आ भाई जे कहता था के ब्रिजेश भाई काम करता था, खाली लक्ष्मी नगर गाम अने रोड वच्चे खाली 700 फूट नु अंतर हतु। ब्रिजेश भाई यहाँ जाता था तो नितिन भाई एम कहता था के काम तमारू नहीं थाय। मारी स्पष्ट एनी हाजरी में कीधेलु हतु के तमारू काम नहीं थाय। आटलो लोकशाही नी हत्या करनार भाजप ने हेने साम साम दंड ने भय भूख ने भ्रष्टाचार छावरी ने देनारी भाजप ने लोको जड़बा तोड़ जवाब आपसे अने विले मोढे पाछे जाऊ पड़से। ब्रिजेश भाई ने और जवाब कोने आपसे? कोण कोने जवाब आपसे? जे मित्र किए से लोकशाही नी हत्या भाजप करे से, मित्र ने याद देवरावा मांगु छु के कटोकटी तमे लई आव्या था, लोकशाही नु गळु तमे दाबो छो, 84 नी अंदर ખેડૂતો ઉપર ગોળીબાર તમારી સરકારે કર્યો તો, આજે 2017 માં તો પાટીદારો ઉપર પણ ગોળીબારો થયો તો કરતી થયો તો 14 જવાન ને જ્યારે શહીદ કરવામાં આવ્યા હતા ત્યારે આ આ ભાજપના એક પણ માણસ ને બોલવાની અત્યારે? હું આપને એક વાત જણાવું, પૂર્વ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા બબે ત્રણ ત્રણ જગ્યાએ એવું કહેતા હતા કે મોરબી નો સિંહ હું છું અને બ્રિજેશ મેરજા છે એ બકરી છે। સિંહ કોણ ને બકરી કોણ? સિંહ કોણ ને બકરી કોણ? કોણ સિંહ કોણ ને બકરી કોણ? કાંતિ નહીં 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 સિંહ કોણ? જે સરકારમાં બેઠા હોય ને એ સિંહ, ભાજપ ની સરકાર માં જે બેઠો હોય એ સિંહ। કાંતિભાઈ કાંતિભાઈ દરેક ઉમેદવાર સિંહ જ છે, દરેક કાર્ય કોણ અત્યારે કોણ કોણ બંને સિંહ જ છે અમારા માટે। અમારા માટે ગઈકાલે પણ સિંહ હતા, આજે પણ સિંહ છે અને આવતીકાલે પણ અમારા પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સિંહ છે। તો સિંહ કોણે સવાલ છે? મોરબી વિધાનસભાનો પેટા ચૂંટણીનો જંગ જામી ગયો છે, સામ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ, પરંતુ હાલ બંને પાર્ટીના કાર્યકર્તાઓ જીતનો દાવો છે તે કરી રહ્યા છે। નગરપાલિકાના ભ્રષ્ટાચારનો પ્રશ્ન હોય કે પછી પક્ષપલટાનો મુખ્ય મુદ્દો છે તે આ બની રહી છે। મોરબીની મુખ્ય સમસ્યાની વાત કરીએ તો મોરબીમાં ટ્રાફિક અને પ્રદૂષણ, રોડ રસ્તા, પ્રાથમિક સુવિધાનો અભાવ, રેલવે સેવા મર્યાદિત છે, તો માળિયા તાલુકામાં સિંચાઈ માટેનું પાણી, રોજગારી, પ્રાથમિક સુવિધાનો અભાવ છે। આ તો તમે રાજકીય નેતાઓના નિવેદનો જાણ્યા, પણ અમારા સંવાદદાતા દીક્ષિત ઠકરાર મોરબીના નવા બસ્તી વિસ્તારમાં પહોંચ્યા અને ચાની ચૂંટણી પર રાજનીતિની ચર્ચા વચ્ચે લોકોની વેદના પણ સાંભળી। ધગધગતી ચા જેવી ગરમ છે તેવું જ અત્યારે મોરબીનું રાજકારણ પણ ગરમ છે, કારણ કે અનાયાસે ચૂંટણી આવી પડી અને પેટા ચૂંટણી છે જેમાંથી ભાજપ અને કોંગ્રેસે પોતપોતાના જીતના દાવા તો કરી રહી છે, પરંતુ જનતાનો મિજાજ શું છે, જનતાનો મૂડ શું છે તે જાણવું ખૂબ જરૂરી છે। કારણ કે આજ જનતાએ 2017માં બ્રિજેશ મેરજાને મત આપીને વિધાનસભામાં મોકલ્યા હતા, પરંતુ ફરીથી એકવાર પેટા ચૂંટણી છે તે આવી છે, જનતા પાસેથી જાણીશું। શું નામ છે તમારું? સંજયભાઈ। શું વ્યવસાય કરો? બસ આપણને બોલો સંજીભાઈ, ફરીથી એક વખત ચૂંટણી આવી, કોંગ્રેસ ભાજપ સાઈડમાં રહી, પરંતુ તમે કેવો નેતા જોવા માંગો છો, તમે કેવું મોરબી જોવા માંગો છો? કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ આ તો મોરબીનો કોઈ વિકાસ થાય જ નહીં। જો વિકાસ થાય કે રોડ રસ્તા છે આ તે એ બધું કરે એવો આપણે નેતા જોઈએ છે, કોંગ્રેસમાં હોય તો ભલે અને ભાજપમાં હોય તો ભલે, આ એક સમાધાન કરવાનું છે। કોંગ્રેસ હોય કે ભાજપ, પરંતુ વિકાસ થાય તે જરૂરી છે, બીજી પણ જનતા છે। શું નામ તમારું? મારું નામ રાજુભાઈ છે। રાજુભાઈ, કેવું મોરબી જોવા માંગો તમે? મોરબી તો વાત જ ન પૂછો, આ પક્ષ બદલો કરે તો આમાં શું કરવાનું છે? મોરબીમાં મોટા મોટું રાજકારણ કરી ગયું છે, આ બ્રિજેશભાઈ ને કોંગ્રેસમાં ચૂંટાણા, એ ભાજપમાં ગયા, તો પબ્લિક તો ખરેખર મરો જ છે ને। કોંગ્રેસ ચૂંટણી આવી તો પ્રજા ઉપર બોજો છે। હવે તો અમે એ કહીએ કે મોરબીમાં સારો ઉમેદવાર આવો અને મત દેવો જરૂરી છે, પણ સારા ઉમેદવારને દેવો એવું જરૂરી છે। કોંગ્રેસ હરકું ભાઈ, આમાં કોઈ પક્ષમાં દેવા જેવું નથી, આને 4 વર્ષ કાનાભાઈ હતા, કાનાભાઈ શું કહ્યું મને કહો?
क्यों एक शब्द मने करो क्या हॉस्पिटल क्यों ब्रिजेश भाई हता कांग्रेस ही हूं कोई अडीवरा में ब्रिजेश भाई सिविल हॉस्पिटल नु के मोरबी में देखाना नहीं मन देखाड़ो ब्रिजेश भाई देखाना जे अरे काना भाई तो ठीक हालो काना भाई तो देखाना हो पर काना भाई हूं काम करू क्या कोने काम करू मने देखाड़ो लो आम तो मोरबी शहर घड़ियाल माथे पण प्रख्यात छे तेरे हवे जुवान वे रहशे के मोरबी शहर कया पक्ष ने क्वारंटाइन करे छे મોરબી શહેર માટે અત્યારે જયંતિ પટેલ તો બ્રિજેશ મિર્જા વચ્ચે ખરાખરી જંગ જામ્યો છે ત્યારે જોવાનું એ રહેશે કે પ્રજા કધી કરી બ્રિજેશ મિર્જા પર ભરોસો કરે છે કે પછી વેપારી અગ્રણી ગણેતા જયંતિ પટેલ પર કેમેરા પર્સન વિજય પટેલની સાથે દીક્ષિત ઠકરાર બીટીવી ન્યૂઝ મોરબી